નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો। આજના મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો કોરોનાએ ફરી એકવાર વિશ્વમાં હાહાકાર મચાવ્યો છે। જાપાન, ચીન, અમેરિકા, કોરિયા અને બ્રાઝિલ જેવા દેશોમાં ફરી એકવાર કોરોના સંક્રમણની ગતિ વધી છે। વિશ્વમાં વધી રહેલા કેસોએ જોતા કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ મોટી જાહેરાત કરી હતી। વધુ વાત કરીએ તો કોરોનાએ નવા વેરિયન્ટ B7 એ બે દેશોમાં તબાહી મચાવી છે। તે વચ્ચે સમગ્ર વિશ્વમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 5.37 લાખ કેસ નોંધાયા છે, જ્યારે 1400 લોકો મોત થયા છે। છેલ્લા 24 કલાકમાં જાપાનમાં સૌથી વધુ 2 લાખ કેસ નોંધાયા છે, દક્ષિણ કોરિયામાં 85,000, ફ્રાન્સમાં 54,000, અમેરિકામાં 50,000 અને બ્રાઝિલમાં 44,000 કેસ નોંધાયા છે, જ્યારે સૌથી વધુ મોત અમેરિકામાં થયા છે। આગળના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અધ્યક્ષતામાં ગુજરાત કેબિનેટ બેઠક પૂર્ણ થઈ। આ બેઠકમાં સીએમ પટેલ કોવિડ ગાઈડલાઇન અને તમામ લગતી બાબતો પર ધ્યાન રાખવાની સૂચના આપી છે। હવે એરપોર્ટ પર વિદેશી પ્રવાસીઓનું ટેસ્ટિંગ ફરી કરાશે। હાલમાં હોસ્પિટલમાં દવાઓ અને બેડ સહિત જરૂરિયાત સ્ટોક રાખવાની સૂચનાઓ પણ અપાઈ છે। કોરોનાની પરિસ્થિતિને જોતા ગુજરાત સરકારે આજે મોટું એલાન કરી શકે છે। હવે પાપડ અને શેકેલા ભૂંગળા પર 18% GST લાગશે। કોર્પોરેશન ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ એસોસિએશન પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં વર્ષે 30 લાખ કિલોથી વધારે પાપડ ભૂંગળા ઉત્પાદન થાય છે। અહીં સરેરાશ એક પરિવારમાં 500 ગ્રામ પાપડનો ઉપયોગ થાય છે, જેથી લોકોએ ₹200 કિલો લેખે ₹50 વધારે ચૂકવવા પડશે। ઓલ ઇન્ડિયા પાપડ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન વિરોધ કરીને આના વિશે મુખ્યમંત્રીને પરિપત્ર આપવામાં આવ્યો છે અને આ GST પાછું ખેંચવામાં આવે તેવું પણ જાહેરાત કરવામાં આવી છે। જો દર્શક મિત્રો તમે રોજે રોજના અને તાજા સમાચાર જાણવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન બટન